જય હિન્દ મિત્રો, હું મનીષ સિંધી આપ સૌનું સ્વાગત કરું છું આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ મનીષ સિંધી ખાતે। આજે આપણે આ વિડીયોની અંદર બે મહત્વના મુદ્દાઓ વિશે જાણકારી મેળવીશું। હાલમાં જ ભારતે ઓસ્ટ્રેલિયા સામે મેલબોર્નમાં ટેસ્ટ મેચ જીતી લીધી અને સાથે સાથે ભારતે કેટલાક ઇતિહાસ કહેવાય કે રેકોર્ડ ઉપર રેકોર્ડ બનાવ્યા। હવે એ બધા રેકોર્ડ તો આપણે જાણી લીધા, પરંતુ પ્રશ્ન ઊભો થાય છે કે આ ટેસ્ટની અંદર 7 વર્ષનો છોકરો એને ઓસ્ટ્રેલિયાનો કેપ્ટન કેમ બનાવવામાં આવ્યો, એને ઓસ્ટ્રેલિયાની 15 સભ્યોની જે ટીમ હતી એમાં કેમ સમાવેશ કરવામાં આવ્યો। સાથે સાથે તમે ન્યૂઝપેપરની અંદર વાંચ્યું હશે કે ભારતે બોક્સિંગ ડે ટેસ્ટ જીતી લીધી। તો આ બોક્સિંગ ડે ટેસ્ટ શું હોય છે, આ માહિતી આપણે આ બંને માહિતી જે છે આ વિડીયોની અંદર જાણવાનો પ્રયત્ન કરીશું। તો વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો। વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરતા રહેજો। ભારત જે છે અત્યાર સુધી 3 ટેસ્ટમાંથી ભારત 2 જીતી ચૂક્યું છે, એકમાં હાર થઈ છે, એટલે કે 2-1થી આગળ છે। મેલબોર્નની અંદર ભારતનો ઐતિહાસિક વિજય થયો છે અને ભારતે પ્રથમ વખત બોક્સિંગ ડે ટેસ્ટ જીતી છે। યાદ રાખજો, પ્રથમ શબ્દ જ્યારે પણ આવે તો પરીક્ષા માટે ઉપયોગી બને છે। હવે આપણને ક્યુરિયોસિટી થાય મગજની અંદર, દિલ દિમાગની અંદર કે ક્યારે રમાય છે બોક્સિંગ ડે ટેસ્ટ। તો યાદ રાખજો, ક્રિસમસના એક દિવસ બાદ એટલે કે 26 ડિસેમ્બરથી મેલબોર્ન ખાતે ત્રીજી ટેસ્ટ રમાડવામાં આવી હતી। મહત્વની બાબત ખાસ એ છે કે ક્રિસમસના પછીના દિવસે શરૂ થતી ટેસ્ટને, યાદ રાખજો, ક્રિસમસના પછીના દિવસે શરૂ થતી ટેસ્ટને બોક્સિંગ ડે ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે। ક્લિયર? તો એક બોક્સિંગ ડે ટેસ્ટ તો ક્લિયર થઈ ગયો। હવે વાત કરીએ કે લાસ્ટ યર, હાલમાં જ તમને યાદ હોય તો લાસ્ટ યર ગયા વર્ષે પણ ઓસ્ટ્રેલિયાની અંદર મેલબોર્ન ખાતે જે છે બોક્સિંગ ડે ટેસ્ટ રમાઈ હતી અને જેની અંદર એલિસ્ટર કુક, જેમને હાલમાં જ નાઇટહુડની પદવીથી સન્માનિત કરવામાં આવ્યા છે, એટલે કે અત્યારે કહીએ કે સર એલિસ્ટર કુક, એમણે બેવડી સદી ફટકારી હતી અને આ મેચ ડ્રો રહી હતી। હવે વાત કરીએ 7 વર્ષનો બાળક જેને ઓસ્ટ્રેલિયાનો વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યો હતો। તો યાદ રાખજો, આ છોકરાનું નામ છે આર્ચી સિલર। શું નામ છે? આર્ચી સિલર। અને બાળકની ઈચ્છા હતી, આ બાળક જે છે એને હૃદયની બીમારી છે અને એ પોતે લેગ સ્પિનર પણ છે। એની ખ્વાહિશ હતી કે વિરાટ કોહલીની વિકેટ લે અને એને એની ખ્વાહિશને પૂર્ણ કરવા માટે ક્રિસમસ જે કે સાન્તાક્લોઝની અંદર સાન્તાક્લોઝ બની ગઈ આખી ઓસ્ટ્રેલિયા ટીમ અને એને ગિફ્ટ આપી અને એનો 15 ટીમોની સભ્યની અંદર સમાવેશ કરવામાં આવ્યો હતો। અને તમે જોઈ શકો છો જ્યારે ટોસ થયું ત્યારે પણ હતા હાજર। અને ઓસ્ટ્રેલિયાના કેપ્ટન કોણ છે? ટીમ પેન। કોણ છે? ટીમ પેન। અને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા હતા આર્ચી સિલરજીને। હવે બોક્સિંગ ડે ટેસ્ટના ઇતિહાસ તરફ નજર કરીએ તો કયા કયા દેશની અંદર બોક્સિંગ ટેસ્ટ રમાડવામાં આવે છે? તો ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા જેવા દેશોની અંદર આ બોક્સિંગ ટેસ્ટ રમાડવામાં આવે છે। પરંતુ ખાસ યાદ રાખજો, એકચ્યુઅલીમાં આ જે પ્રખ્યાત થયું છે એ ખ્યાતિ મેળવી છે ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ગ્રાઉન્ડ જે છે એના ઉપર ક્રિસમસના બીજા દિવસે જ્યારે ટેસ્ટ મેચ રમાય છે તો એને બોક્સિંગ ડે ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે, બહુ પ્રખ્યાત છે। એની પાછળ પણ ઇતિહાસ જોડાયેલો છે કે જૂના દિવસોની વાત કરીએ, બોક્સિંગ ડે પર આ જ ગ્રાઉન્ડ એટલે મેલબોર્ન ખાતે શેફિલ્ડ શિલ્ડના મેચનું આયોજન કરવામાં આવતું હતું। આ મેચ ન્યૂ સાઉથ વેલ્સ અને વિક્ટોરિયા વચ્ચે રમાતી હતી અને હંમેશા બંને ટીમના ખેલાડીઓ નારાજ રહેતા હતા કારણ કે તેમને પરિવાર જોડે ક્રિસમસ ડે ઉજવવા મળતું ન હતું, એટલા માટે આને બોક્સિંગ ડે ટેસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે। હવે આનો જે ઇતિહાસ જોઈ લઈએ તો સૌ પ્રથમ વખત મેલબોર્ન ખાતે જો વાત કરું તો 1950માં ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ પ્રથમ ક્રિકેટ ટેસ્ટ જે રમી હતી એ પણ યાદ રાખજો, ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે પ્રથમ ટેસ્ટ મેચ હતી એ પણ બોક્સિંગ ડે પર જ શરૂ થઈ હતી। આ સિવાય બીજી એક માહિતી જે મને પ્રાપ્ત થઈ છે તમારી જોડે શેર કરી રહ્યો છું કે દક્ષિણ આફ્રિકાની અંદર જોહાનિસબર્ગની અંદર વર્ષ 1913ની અંદર પ્રથમ વખત બોક્સિંગ ટેસ્ટ રમાડવામાં આવી હતી। હવે વાત કરીએ ભારતની। ભારત અત્યાર સુધી કેટલી બોક્સિંગ ટેસ્ટ રમ્યું છે? બોક્સિંગ ડે ટેસ્ટ રમ્યું છે, ટોટલ 14 ટેસ્ટ મેચ રમ્યું છે। એમાંથી માત્ર એકમાં જ વિજય મેળવ્યો છે જે હાલમાં પ્રાપ્ત થયો છે, 10ની અંદર પરાજય થયો છે। બીજી મહત્વની વસ્તુ, ઓસ્ટ્રેલિયામાં ભારત
સાત વખત બોક્સિંગ ટેસ્ટ રમ્યું છે, જેમાંથી 5માં હાર અને 2 મેચ ડ્રો રહી છે અને એકમાં હવે જીત મળી છે. મેલબોર્નની જીતની વાત કરીએ તો કેમ ઇમ્પોર્ટન્ટ છે એનું કારણ પણ છે. 1991, 99, 2003, 2007, 2011 મેલબોર્નમાં સતત 5 ટેસ્ટ ભારત હાર્યું હતું. 2014ની અંદર બોક્સિંગ મેચ રમી હતી, પરંતુ એ ડ્રો રહી હતી મેચ. અને ખાસ ધ્યાન રાખજો, એ જે 2014ની બોક્સિંગ ડે મેચ હતી એ ધોનીજીની, મહેન્દ્રસિંહ ધોનીની અંતિમ ટેસ્ટ મેચ હતી અને ક્રિકેટના ફોર્મેટમાંથી તેમણે નિવૃત્તિની જાહેરાત પણ કરી હતી. ભારતની ભૂમિ પર બોક્સિંગ ટેસ્ટ જે છે ક્યારે રમાયું છે ખરા? હા, રમાયું છે ને. ભારત ઘર આંગણે પણ એક બોક્સિંગ ડે ટેસ્ટ મેચ રમેલું છે. ક્યારે? તો વર્ષ 1987માં કોલકાતા ખાતે વેસ્ટ ઇન્ડિઝ સામે રમેલી મેચ જે છે એ મેચ હતી ફ્રેન્ડ્સ. ક્યારે? ક્રિસમસના બીજા દિવસે શરૂ થઈ હતી, એટલા માટે એને બોક્સિંગ ડે ટેસ્ટ મેચ કહેવામાં આવે છે. શું વન ડેની અંદર પણ, હવે ટેસ્ટ મેચ તો વાત કરી રહ્યા, પણ શું વન ડેમાં ક્યારે બોક્સિંગ વન ડે રમાય છે? બોક્સિંગ વન ડે હા રમાય છે. વર્ષ 1989માં ઓસ્ટ્રેલિયા અને શ્રીલંકા વચ્ચે ટેસ્ટ મેચની જગ્યાએ મેલબોર્ન ખાતે વન ડે ઇન્ટરનેશનલ ક્રિકેટ, ખાસ યાદ રાખજો, વન ડે ઇન્ટરનેશનલ ક્રિકેટ રમાડવામાં આવી હતી. એ પણ બોક્સિંગ ડે વન ડે હતી. કઈ હતી? બોક્સિંગ ડે વન ડે હતી. તો ફ્રેન્ડ, ધેટ્સ ઇટ. આ હતો એક નાનકડી જીકેની માહિતી ધરાવતો વિડીયો. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોની નીચે એક લાઇક બટન આવે છે, એને પ્રેસ કરજો તથા વિડીયોને અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી એ મિત્રોને પણ આ જીકેનું નોલેજ પ્રાપ્ત થઈ શકે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો એન્ડ